આ વિડીયોમાં આપણે કાનો અને બે માત્રાવાળા શબ્દો ગુજરાતીમાં વાંચતા શીખીશું. તો ચાલો જોઈએ. ગૌણ, ગૌણ. ગૌરી, ગૌરી. ચૌદ, ચૌદ. ટૌકા, ટૌકા. નૌકા, નૌકા. પૌષ, પૌષ. મૌન, મૌન. ઔષધ, ઔષધ. કૌશલ, કૌશલ. ગૌતમ, ગૌતમ. ગૌમાતા, ગૌમાતા. ગૌશાળા, ગૌશાળા. ગૌસેવા, ગૌસેવા. મૌલવી, મૌલવી. મૌખિક, મૌખિક. મૌલાના, મૌલાના. સૌરભ, સૌરભ. ઔરંગા, ઔરંગા. ગૌચર, ગૌચર. ગોદામ, ગોદામ. ચૌદશ, ચૌદશ. ચૌધરી, ચૌધરી. ચૌહાણ, ચૌહાણ. જોહર, જોહર. દોહિત્ર, દોહિત્ર. નૌકાન, નૌકાન. નૌકાર, નૌકાર. નૌલખા, નૌલખા. ભૌતિક, ભૌતિક. ભૌમિક, ભૌમિક. મૌલિક, મૌલિક. યૌગિક, યૌગિક. યૌવન, યૌવન. લૌકિક, લૌકિક. શોહર, શોહર. શૌકાર, શૌકાર. ઔદ્યોગિક, ઔદ્યોગિક. કૌતૂહલ, કૌતૂહલ. ગૌણ સેવા, ગૌણ સેવા. ગૌસેવક, ગૌસેવક. નૌકાપતિ, નૌકાપતિ. નૌજવાન, નૌજવાન. પૌરાણિક, પૌરાણિક. ભૌગોલિક, ભૌગોલિક. ગૌરી પૂજા, ગૌરી પૂજા. નૌકાબલ, નૌકાબલ. નૌકાસેના, નૌકાસેના. ભૌમિતિક, ભૌમિતિક. મૌલિક,
તા મૌલિકતા, શૌ ર ક થા શૌર કથા, શૌ ર ધ ર શૌરધર. સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ક્રેઝી કિડ્સ લર્નિંગ. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં. અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.